હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું રીંગણ વટાણા અને ટામેટાનું શાક, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. એકદમ સિમ્પલ રીતે રૂટીન મસાલાનો યુઝ કરીને થોડીક અલગ રીતે આજે આપણે આ ટેસ્ટી શાક પરફેક્ટ માપ સાથે બનાવીશું, જેને તમે લંચ કે ડિનરમાં બનાવીને રોટલી, ભાખરી કે પૂરી સાથે ખાઈ શકો છો. જો આનાથી પહેલાં આ રીતે આ શાક તમે ક્યારેય ના બનાવ્યું હોય તો એક વખત તમે આને ચોક્કસ બનાવજો. તમારા ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે શાકભાજી જોઈ લઈએ. તો અહીંયા મેં 2 મીડિયમ સાઇઝના ટામેટાં લીધા છે અને ગ્રામમાં જોશો તો આ બંને મળીને 200 ગ્રામ જેટલા ટામેટાં છે. એક મીડિયમ સાઇઝનું બટાકું લીધું છે, જે ગ્રામમાં 75 ગ્રામ છે. બટાકું જો તમારા ઘરમાં વધારે ખવાતું હોય તો તમે વધારે પણ લઈ શકો છો. અહીંયા મેં એક મીડિયમ સાઇઝનું 75 ગ્રામનું બટાકું લીધું છે. 3/4 કપ એટલે કે પોણો કપ મેં લીલા વટાણા લીધા છે, જે ગ્રામમાં 95 ગ્રામ છે. અને અહીંયા મેં 200 ml વાળા મેઝરિંગ કપથી પોણો કપ વટાણા માપ્યા છે. 4 મીડિયમ સાઇઝના મેં રીંગણ લીધા છે અને ગ્રામમાં જોશો તો 290 ગ્રામ રીંગણ છે. રીંગણ આપણે આ શાકમાં સૌથી વધારે લેવાના છે અને આ બધી જ વસ્તુને હવે આપણે બરાબર ધોઈને મીડિયમ ટુકડામાં કાપી લેવાની છે. હવે મેં ગેસ ઉપર એક કુકર ગરમ કરવા મૂકી દીધું છે. એની અંદર આપણે 1/3 કપ જેટલું એટલે કે 80 ml જેટલું તેલ ઉમેરીશું. જો તમે ગ્રામમાં માપશો તો આ 60 ગ્રામ જેટલું તેલ થાય છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં 1 ચમચી રાઈ ઉમેરીશું, અડધી ચમચી આપણે જીરું ઉમેરીશું અને અડધી ચમચી જેટલું આપણે એમાં હિંગ ઉમેરીશું. હવે આપણે એની અંદર 1 મીડિયમ સાઇઝનું તમાલપત્ર, 1 નંગ સૂકું લાલ મરચું, 2 નંગ લવિંગ અને 1 ઇંચનો દાલ તજનો ટુકડો ઉમેરીશું. હવે આપણે એની અંદર ફ્રેશ આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું. 1 થી 1.5 ટેબલ સ્પૂન જેટલી એટલે કે 1.5 ટેબલ સ્પૂન જેટલી આ પેસ્ટ છે અને ધીમા તાપે 30 સેકન્ડ એને સાતળી લઈએ. 30 સેકન્ડ પછી હવે આપણે એમાં મીડિયમ ટુકડામાં કાપેલા ટામેટાં ઉમેરી દઈશું. ગ્રામમાં 200 ગ્રામ ટામેટાં છે. બરાબર મિક્સ કરીને ટામેટાને 3 થી 4 મિનિટ મીડિયમ ફ્લેમ પર કૂક કરીશું. પણ એનાથી પહેલાં આપણે એમાં સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈએ, જેથી ટામેટાં જલ્દી ચડી જાય. અહીંયા મેં રીંગણ, વટાણા અને બટાકા બધાના ભાગનું મીઠું ઉમેરી દીધું છે, જેથી આપણે પછી મીઠું નહીં ઉમેરીએ. તો 4 મિનિટ પછી આપણે પ્લેટ ખોલી લઈશું. આપણા ટામેટાં જે છે એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો હવે એની અંદર આપણે બાકીના બધા સૂકા મસાલા ઉમેરી દઈએ. તો 1.5 ટેબલ સ્પૂન એટલે કે 1.5 મોટી ચમચી આપણે એમાં ધાણા જીરું પાવડર ઉમેરીશું. અડધી ચમચી આપણે હળદર ઉમેરીશું. કલર માટે આપણે એમાં 1 ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. આનાથી આ શાકનો કલર ખૂબ સરસ આવશે. અડધી ચમચી આપણે તીખું લાલ મરચું ઉમેરીશું. 1 ચમચી આપણે કિચન કિંગ મસાલો ઉમેરીશું. અહીંયા મેં એવરેસ્ટનો કિચન કિંગ મસાલો લીધો છે. 2 ટેબલ સ્પૂન એટલે કે 2 મોટી ચમચી આપણે સૂકા કોપરાનું છીણ ઉમેરીશું. હવે આપણે એમાં 1/3 કપ એટલે કે 50 ગ્રામ જેટલો સિંગદાણાનો પાવડર ઉમેરીશું. 50 ગ્રામ જેટલા સિંગદાણાને પેનમાં ધીમા તાપે શેકીને ઠંડા થયા પછી છોલીને મેં મિક્સરમાં અધકચરા ક્રશ કરી લીધા હતા. હવે આ બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરીને 1 થી 2 મિનિટ માટે મસાલાને આપણે ઢાંકીને કૂક કરીશું ધીમા તાપે. તો હવે આપણે એના ઉપર એક પ્લેટ ઢાંકી દઈએ. બે મિનિટ પછી આપણે પ્લેટ ખોલી લઈશું. તમે જોઈ શકો છો કે આપણા મસાલા સરસ ચડી ગયા છે અને એમાંથી થોડું થોડું તેલ પણ ઉપર આવી ગયું છે. તો એક વખત એને આપણે બરાબર મિક્સ કરી લઈશું અને હવે આપણે એમાં વટાણા ઉમેરી દઈશું. વટાણાને મેં બરાબર ધોયા પછી ઉમેર્યા છે. વટાણાની સાથે જ આપણે એમાં રીંગણ અને બટાકા પણ ઉમેરી દઈએ. રીંગણને અહીંયા મેં પાણીમાં આ રીતે કાપીને રાખ્યા છે, જેથી બિલકુલ પણ કાળા ના પડે. અને રીંગણ આપણે શાક બનાવતી વખતે જ કાપવાનું છે, જેથી એ કાળા ના પડે. અને અહીંયા આ જે શાક છે એ 3 થી 4 વ્યક્તિના હિસાબથી મેં બનાવ્યું છે. હવે આપણે એમાં 1 ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું અને બધું જ બરાબર મિક્સ કરીને આપણે તેલ મસાલામાં જ પહેલાં બધું થોડુંક કૂક કરી લઈશું. એ પછી જ આપણે એમાં પાણી ઉમેરીશું, કારણ કે જો આપણે તરત જ પાણી ઉમેરી દઈશું તો શાક સ્વાદમાં બિલકુલ પણ સારું નહીં લાગે. તો જો તમને મસાલા બળતા હોય એવું લાગે તો 1-2 ચમચી પાણી તમે ઉમેરીને કૂક કરી શકો છો. તો હવે એને આપણે ઢાંકી દઈશું. ધીમા તાપે 3 થી 4 મિનિટ શાકને મેં એમ જ કૂક કર્યું છે અને 2 ચમચી એમાં મેં પાણી પણ ઉમેર્યું હતું, જેથી મસાલા બળી ના જાય. તો બધું બરાબર મિક્સ કરીને હવે આપણે એમાં 1 કપ એટલે કે 200 ml જેટલું પાણી ઉમેરી દઈશું, કારણ કે હવે આપણે કુકરની સીટી પણ લગાવવાની છે. તો હવે આપણે ઢાંકીને 3 થી 4 સીટી લગાવવાની છે અને 3-4 સીટી લગાવ્યા પછી આપણે કુકરની જે વરાળ હોય એની જાતે જ નીકળવા દઈશું. શરૂઆતમાં 1 સીટી મીડિયમ ફ્લેમ ઉપર અને બાકીની 3 સીટી મેં ધીમા તાપે લગાવી હતી. એ પછી મેં કુકરને એની જાતે જ ઠંડુ પડવા દીધું હતું. તો આપણું રીંગણ અને વટાણાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે.
વટાણા અને બટાકાને પણ આપણે ચેક કરી લઈએ કે ચડ્યા છે કે નહીં. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા બટાકા અને વટાણા બંને એકદમ સરસ રીતે ચડી ગયા છે. હવે મેં ગેસની ફ્લેમ ફાસ્ટ કરી દીધી છે જેથી જે એક્સ્ટ્રા થોડુંક પાણી હોય એ બળી જાય. અને મીઠું મરચું તમારે આ સ્ટેજ ઉપર ચાખી લેવાનું છે. જો ઓછું લાગે તો એડ કરી શકો છો. તો 2 મિનિટ પછી જ્યારે એક્સ્ટ્રા પાણી બધું બળી જાય ત્યારે આપણે છેલ્લે એમાં થોડાક ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરીને હવે આપણા શાકને સર્વ કરી લઈશું. તમે પણ આ ટેસ્ટી રીંગણ અને વટાણાનું શાક ચોક્કસથી બનાવજો. એ ખૂબ જ હેલ્ધી હોય છે અને તમારા ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે. તો એકવાર તમે આ રીતે આ શાકને ચોક્કસ ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ રીંગણ વટાણા અને ટામેટાના શાકની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો જેથી તમને મારા આવનારા તમામ નવા વિડીયોની જાણકારી સૌથી પહેલાં મળે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને તમે જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.